انبیاء کا بادشاہ مرتضیٰ، دہر میں خیر النساء ہے فاطمہ، مصطفیٰ بے اذن گھر آتے نہیں، سجدہ گاہ انبیاء ہے فاطمہ، عرش والوں سے خدا ہے کہہ رہا، مرکز بزم میں کسا ہے فاطمہ، ہمنے بہت مزہ ہی یار، یہ ہمیں کونتے کہہ رہا کہ ہمیں نوم رد خود دیدا چھ اکسیس جماعت نے اینا پریزی تھا سے تو تمام مت ہوتا تو پیلو دکوش تمام مت بہت سٹریس ہوتا ہے کہ وہ ہت سٹریس ہوتا کہ ہم تو وہ وہ ہت باگے چھ ہماری رالی نے ہوتا 250 تھی بدارے نہ چرے 300 نے چل میں نے محنت میں ایک وسط رہتا ہوں اوبجیکٹیو ہدو کہ پریزیڈنٹ دی یونین نے بدے پکڑے اوبجیکٹیو اٹین رہا ہے یو الحمدللہ بدے مدد ہے ہمارے بدے طرف کی مبارک دیو ہمیں سٹ میں مرسی الحمدللہ આજે હું તમને સાચી વાત કરું, મારા બચ્ચા મદ્રેસાના એટલા ખુશ છે તો એની સાથે મારી ખુશી ક્યાંય સમાતી નથી. બીજું, અગર મ્યુઝિક બંધ થયું તો ઇશ્કે અલી ચાલુ છે, આવું તમે ક્યાંય જોયા છો? એટલે હદ તક. અને ત્રીજું, મદ્રેસાના ઇતિહાસમાં પહેલી ફેરે અમો આવી એક્ટિવિટીનો ફાયદો ઉઠાવે છે. તો આ તકે અલ્હમ્દુલિલ્લાહ જે બંદે ખુદા આપણી મદદ કરેલ છે, ખુદા એના દિલને સદા ખુશ રાખવા, એ આપણી દુઆ છે. અને હું તો કહું છું કે શા માટે આવા પ્રોગ્રામ થવા જોઈએ? આવા પ્રોગ્રામ એટલા માટે કે આપણા મદ્રેસાની કિંમત વધે, આપણા મદ્રેસામાં આવતા બચ્ચા એમ ના સમજે કે અમને ફક્ત બધી એક્ટિવિટી એકેડેમિક સ્કૂલમાં મળે છે. અને જ્યારે જ્યારે આપણા માવિત્રો અને આપણા બાળકો આપણા મદ્રેસાને ઓછામાં ઓછું એકેડેમિક સ્કૂલ જેટલી કિંમત આપશે ને, તમે જોજો આપણા મદ્રેસાની એટલી કામયાબી આપણને નજર આવશે. અને જ્યારે મદ્રેસાની કામયાબી હોય તો એમ સમજો કે આપણા ભવિષ્યના માવિત્રો, ભવિષ્યના લીડરો, ભવિષ્યની માતાઓ આ બધી અંદર સમાઈ જાય છે. કારણ કે હર કોઈ ચીજનું ઇલ્મ જ્યારે મદ્રેસામાં મળે તો એનો એપ્લિકેશન પોતાના રોજિંદા જિંદગીમાં મળે છે. આ બહુ સારી વસ્તુ છે. એટલે આવા પ્રોગ્રામ તો અવારનવાર થવા જોઈએ. અને ઇન્શાલ્લાહ જે બંદે ખુદા આપણને આજ ફેરે મદદરૂપ બન્યો છે, એણે મને પ્રોમિસ આપ્યું છે કે આવતા વખત એક આખો દિવસ લેશું ને બધાને વાસ્તે ખોલી નાખશું, તાકે જમાતના હર કોઈ મેમ્બર, કોઈ નાના વર્ગના મોટા વર્ગના આવીને જોઈએ કે આપણા બચ્ચા કેટલા ખુશ છે. ને આપણા મદ્રેસા ન ફક્ત ઇલ્મની તાલીમ પણ એક્ટિવિટી ફિઝિક ને એક્ટિવિટી લ્યુદિકમાં પણ આપણા મદ્રેસા અલ્હમ્દુલિલ્લાહ સાથ આપે છે. બસ
મને આટલું જ કેવું, બાકીના આપણા પ્રોફેસર છે જમાનો, આપણા પ્રેસિડન્ટ યુનિયન છે અહીંયા હાજર, આપણા માજી પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, સૌફના જોશીલા અને જવાનાની મિલ્લત ભાઈ અમીનભાઈ, મને એક સવાલ કરવા દો. અમીનભાઈ મને એક જ સવાલ કરવો છે, તમે દૂર દૂરથી તકલીફ લઈને આવ્યા, મને એટલું કહો કે તમારા દિલમાં આજે શું અહેસાસ થાય છે? અને બસ બચાવને ત્યારે અમે ધેપાર થયા ત્યારે લોકો બધે વ્યાધિમાં હતા, શું હશે એક્ઝેક્ટમાં એ લોકોને ખબર નહોતી. અમે 1.5 કલાકનો સફર કર્યા, સાપોલમાં જરાક વાત જોયા, અહીંયા આવ્યા, હજી એ લોકો અકલા ખુશ નહોતા, પણ ત્યારે એ લોકો અહીંયા ગયેલા, જે લોકોના ચહેરામાં મુશ્કુરાત દેખાની એની કંઈ કિંમત નથી, ને જે મુશ્કેલાત હજી દેખાય છે એની બી કંઈ કિંમત નથી. જે તમે બોલ્યા આ ઉમેદવાર જપરેને આ મોકો આપ્યો છે, અલ્લાહ એને એના કરતાં 1000 દરજો વધારે આપે ઇન્શાલ્લાહ. اولیاء کا بادشاہ ہے مرتضیٰ، دہر میں خیر النساء ہے فاطمہ، بھائی بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم و حیا ہے فاطمہ، بھائی بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم و حیا ہے فاطمہ. سما کی ہے جو مرضی فاطمہ کی ہے، وہی مرضی خدا کی ہے، مصطفیٰ بے اذن گھر آتے نہیں، سجدہ گاہ انبیاء ہے فاطمہ، بھائی بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم و حیا ہے فاطمہ، ہے دو بیٹے بھی زہرا کے، وہ شوہر فاطمہ کا ہے جو اس چادر کے نیچے، عرش والوں سے خدا ہے کہہ رہا، مرکز بزم میں کسا ہے فاطمہ، بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم و حیا ہے فاطمہ، بھائی بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم و حیا ہے فاطمہ. سنا بھی ہے پڑھا بھی ہے کتابوں میں لکھا ہے یہ، حقیقت میں تیری چادر نبوت کی دوا ہے یہ، اوڑھتے ہیں اس لیے سرور سے، تیری چادر میں شفا ہے فاطمہ، بھائی بسم اللہ علی ہے با خدا، ہم بھائی شرم On s'assoit ici. On s'assoit.
دل کی مشکل کشا ہے فاطمہ، بسم اللہ علی ہے با خدا۔